तो केम छो दोस्तों, स्वागत है तमारो मारी चैनल न्यू गुजराती टेक में। तमे विडियोनी शरूआतमां जे लाइट वाळुं स्टेटस जोयुं, तमे जेमां महाकाल में लख्युं हतुं ते तमे केवी रीते बनावी शको छो खूब ज सिम्पली काइनमास्टरथी अने पिक्सल लेबनी मददथी। तो दोस्तों आज आपणे ते ज शीखवाना छीए। अलाइट मोशन सिवाय आपणे काइनमास्टरमांथी पण આવી स्टाइल बनावी શકીએ છીએ। तो दोस्तों શરૂ કરીએ આપણો વિડીયો। તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હોય ને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઇબ કરી લો, તેને બાજુના બેલ આઇકનને પ્રેસ કરી લો જેથી કરીને મારો નવો કોઈ વિડીયો અપલોડ થાય તો તેને નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જશે। तो दोस्तों सिम्पली સૌથી પહેલાં આપણે શું કરવાનું છે, પિક્સલ લેબની અંદર આપણે જે કાંઈ સ્ટેટસની અંદર લખવાનું છે તેનો ફોટો બનાવી લેવાનો છે। તો दोस्तों મારે સૌથી પહેલાં પિક્સલ લેબ એપ અહીંયા ખોલી લઉં, ठीक છે। तो दोस्तों पिक्सल लेब ने खोल्या बाद आपणे व्हाइट कलरનું બેકગ્રાઉન્ડ લઈ લઈશું। ત્યારબાદ આ 3 ડોટ્સ ઉપર ક્લિક કરી અને ઇમેજ સાઇઝની અંદર જઈને અહીંયાથી આપણે જે YouTube થંબનેલ છે તેને લઈ લઈશું અને ત્યારબાદ તેને કરી લઈશું અહીંયાથી ઓકે। તો दोस्तों આ રીતનું આવી ગયું છે આપણી સામે। ત્યારબાદ આપણે આની અંદર જે કાંઈ લખવું હોય તે સૌથી પહેલાં આપણે લખી લેવાનું છે। તો दोस्तों જેવું મેં મહાકાલ લખ્યું હતું તેવું આપણે મહાકાલ સ્ટાઇલિશમાં લખવા માટે આપણે યુનિકોડ પેડમાં જઈને તેને લખી લેવું પડશે। તો दोस्तों મારા યુનિકોડ પેડની એપ્લિકેશન અહીંયા ખોલી લઉં, ठीक છે। તો दोस्तों હું મારી યુનિકોડ પેડની એપ્લિકેશનની અંદર આવી ગયો છું। ત્યાં મેં જે હિન્દી સ્ટાઇલિશ ફોન્ટ સિલેક્ટ કરી રાખ્યા છે તેની અંદર હું અહીંયા સૌથી પહેલાં મહાકાલ, ત્યારબાદ હું તમને दोस्तों આગળ બતાવું, ठीक છે। તો दोस्तों તમે જોઈ લો મેં લખી લીધું છે મહાકાલ, ત્યારબાદ તેને અહીંથી કરી લઉં કોપી અને હવે આપણે જઈશું આપણી પિક્સલ લેબ એપમાં। दोस्तों पिक्सल लेबમાં હું જે લખીને લાવ્યો છું તેને અહીંયા લઈ લઉં। સૌથી પહેલાં જે મહાકાલનો જે આપણે કોડ અહીંયા આવી ગયો છે તેને આપણે લોંગ પ્રેસ કરીને તેને પેસ્ટ કરી લઈએ, ત્યારબાદ કરી લઈએ ઓકે। ત્યારબાદ दोस्तों હવે આપણે તેની થોડી સાઇઝને મોટી કરી લઈશું આ રીતે આમ વચોવચ લાવી દઈએ અને ત્યારબાદ હવે આપણે તેના સ્ટાઇલિશ ફોન્ટની અંદર જઈને તેની ફોન્ટ સ્ટાઇલને આપણે બદલી નાખીએ સરસ મજાની સ્ટાઇલમાં, ठीक છે दोस्तों। તો તમે જુઓ दोस्तों મેં જે રાખી છે આ સ્ટાઇલ, ત્યારબાદ તેને કરી લો ઓકે। તો તમે જુઓ दोस्तों મહાકાલ લખેલું અહીં આવી ગયું છે। तो तेनी साइज थोड़ी मोटी हजी करी लऊँ जे व्यवस्थित लागशे आपणे तेवी रीते, ठीक है दोस्तों। आ रीते तमारे जे कांई लखो ते तमे लखी शको छो, एवुं नहीं कि मैं जे लख्युं छे तमे लखो, तमने योग्य लागे ते वस्तु तमे आमां लखी शको छो। त्यारबाद हवे आपणे तेनो स्ट्रोक इनेबल कर लेशुं जेथी करीने तेनी आजूबाजू बॉर्डर आई जाए आ रीते, ठीक है दोस्तों। त्यारबाद आपणे जे आ लखेलुं छे तेनो कलर ब्लेक कर लेवानो छे, ठीक है दोस्तों। एनो तेनो कलर कर ले सौथी पहला ब्लेक। आ हूँ तमने बताई रह्यो छुं दोस्तों। तमे मान लो कि व्हाइट बेकग्राउंड राखवा मांगता हो तो तेनी अंदर जे कंई तमे लखो छो ते ब्लेक में राखवानुं। कोई ग्रीन कोई पण बीजा कलर में तमे आ डिस्प्ले लो छो तेने बेकग्राउंड तो तेनी अंदर तमे जे कांई लखो छो ते ब्लेक कलर में राखवानुं, ठीक है दोस्तों। तो मैं आया महाकाल लखी लीधुं छे। हवे तेनी अंदर आपणे कंईक बीजी वस्तु अंदर एड करवी तो एड करी लईए, जेवी रीते त्रिशूल छे, त्यारबाद महाकालનું નામની અંદર જે કંઈ ઓમ છે તેવું કંઈ આમાં એડ કરવું તો એડ કરી લઈએ, ठीक છે दोस्तों। तो તે પહેલાં આપણે જવું પડશે આપણી લાઇબ્રેરીમાંથી લઈ લઈએ। તો दोस्तों તમે જોશો અમે એક ત્રિશુલ અને ઓમ અહીંયા લઈ લીધો છે। તો ઓમને આપણે કોપી કરી લઈએ 2 વખત। તો તેની આપણે ડુપ્લિકેટ એક કોપી કરી અને બીજી સાઈડ લગાવી દઈએ આ રીતે આમ બંને સાઈડ એક એક આવી ગયા। ત્યારબાદ તેઓનો કલર આપણે अलग अलग राखवा तो राखी सकीए छीए। जे रीते तमे दोस्तों जो आने मैं लाल करी लीधुं तो आने पण अहींयाथी लाल करी लऊं, ठीक है। अने त्यारबाद आपणे जे त्रिशूल लीधुं छे तेनो कलर हूँ अहींयाथी करी लऊं छुं अलग, तेने आपणे राखीशुं आ कलर में। त्यारबाद तेनो स्ट्रोक पण आपणे इनेबल करी दईए कि जेथी करीने ते पण व्यवस्थित आपणे देखाशे आ रीते, ठीक है दोस्तों। तो मारुं महाकाल लखाई गयुं छे। त्यारबाद मान लो कि आ व्हाइट छे बेकग्राउंड, ते मारे पीळा कलरनुं बेकग्राउंड लेवुं छे। तो दोस्तों आपणे अहींया बेकग्राउंड उपर जता रहीशुं અને ત્યારબાદ તેનો બેકગ્રાઉન્ડ અહીંયાથી પીળું કરી લઈશું, ठीक છે दोस्तों। તમે જો दोस्तों જે મેં લખ્યું છે તે બ્લેકમાં રાખ્યું છે અને તેનું બેકગ્રાઉન્ડ ભલે અલગ કલરનું હોય, ठीक છે दोस्तों। તો તેવા આપણે પહેલાં આ ઇમેજને અહીંયા સેવ કરી લેવાની છે સૌથી પહેલાં હાઈ ક્વોલિટીમાં। તમે જો दोस्तों મેં એક ઇમેજ સેવ કરી લીધી। ત્યારબાદ હવે આપણે શું કરવાનું છે, આ જે બધા જે આપણે લખેલા અક્ષર છે તેનો કલર આપણે હવે અહીંયા ચેન્જ કરી લેવાનો છે વ્હાઇટમાં, ठीक છે दोस्तों। જે મેં મહાકાલ લખ્યું છે તેનો કલર હું અહીંયા કરી લઉં સૌથી પહેલાં વ્હાઇટ, ठीक છે दोस्तों। तो तेनो कलर करी लईए आपणे व्हाइट। तो थई गयो अहींया व्हाइट। त्यारबाद हवे आपणे शुं करीशुं, आनुं जे बेकग्राउंड छे ते आपणे करी लईशुं ब्लेक, ठीक है दोस्तों, आ रीते ब्लेक। अने हवे आपणे तेने करी लेवानुं छे अहींयाथी सेव। आटलुं कार्य करी लेवानुं छे। आपणे 2 इमेजो लई लेवानी छे। तमारे जे कंई लखવું હોય तेनी 2 इमेजो आ रीते सौथी पहेला तमारे बनावी लेवानी छे। एक ब्लेक में बनावવાની છે અને બીજી તમે કોઈ પણ કલરમાં બનાવી શકો છો। તો આટલું કાર્ય અહીંયા થઈ ગયું। હવે આપણે જઈશું આપણા કાઇનમાસ્ટરમાં, ठीक है दोस्तों। तो તમે જો दोस्तों मैं मारू काइनमास्टर अहींया खोली लीधुं छे। खूब ज सिम्पल छे। तमे तेनी अंदर तमने योग्य लागे ते सॉन्ग पण तमे लगावी शको छो अने अत्यारे जे ट्रेंडमां छे आ स्टेटस ते तमे बनावी शको छो। त्यारबाद दोस्तों તમે જો
તમે 16:9નો રેશિયો પણ લઈ શકો છો, અથવા તમારે જો કોઈ સ્ટેટસમાં મૂકવાનો હોય તો તમે 9:16નો રેશિયો લો, અથવા તમે જો ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં તેને અપલોડ કરવા માંગતા હોય તો તમારે 1:1નો રેશિયો અહીંયા લેવાનો છે. તો દોસ્તો હું તમને જસ્ટ શીખવાડવા માટે તમે જો દોસ્તો મેં 16:9નો રેશિયો અહીંયા લીધો છે. તો તેના પર હું ક્લિક કરી લઉં. ત્યારબાદ દોસ્તો તમે જો આવો ઇન્ટરફેસ આપણી સામે આવી જશે. ત્યારબાદ આપણે જવાનું છે બેકગ્રાઉન્ડમાં. બેકગ્રાઉન્ડની અંદર જઈને આપણે એક બ્લેક કલર અહીંયા સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ દોસ્તો આપણે બ્લેક કલર ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ તેની લંબાઈ તમે જેટલી રાખવા માંગતા હોય તેટલી રાખી શકો છો. 15-20 સેકન્ડ તમને જે યોગ્ય લાગે તેટલી લાંબી તે રાખી શકો છો. ત્યારબાદ ઓકે કરી લેવાનું છે. ત્યારબાદ જવાનું છે લેયરમાં. લેયરમાં જઈને મીડિયામાં જઈશું. મીડિયામાં ગયા બાદ પિક્સલ લેબની અંદર આપણે જે સૌથી પહેલાં જે બે ઇમેજો બનાવી છે તેને વારાફરતી લઈ લેવાની છે. મેં પહેલાં બ્લેક કલરવાળી લીધી છે. ત્યારબાદ તમે જો દોસ્તો અહીંયા જે આ કાતરની બાજુનું જે નિશાન છે ત્યાં ક્લિક કરી અને આ ફૂલ સાઇઝ તેની કરી લેવાની છે. ત્યારબાદ તેની લંબાઈ દોસ્તો અહીંયાથી ખેંચીને આપણું જેટલું બેકગ્રાઉન્ડ લાંબુ હોય તેટલું લાંબુ કરી લેવાનું છે દોસ્તો. ત્યારબાદ ફરીથી આપણે જઈશું મીડિયામાં જઈને આપણે જઈશું આપણે જે પીળા કલરની ઇમેજ હતી તેને સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ તેને પણ અહીંયા તમે દોસ્તો જુઓ તેને પણ આ રીતે ફૂલ કરી લેવાની છે. ત્યારબાદ તેની લંબાઈ પણ આપણે બેકગ્રાઉન્ડ જેટલી સિલેક્ટ કરી લેવાની છે. આટલું કાર્ય થઈ ગયું તમારું. ત્યારબાદ દોસ્તો તમે જુઓ અહીંયા જે પીળા કલરનું બેકગ્રાઉન્ડ આપણું છે તેના પર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે દોસ્તો અહીંયા જુઓ અહીં લખ્યું છે ઓવરલે એનિમેશન, ત્યાં ક્લિક કરી અને જ્યાં ફ્લિક લખેલું છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. તો દોસ્તો જુઓ તમારું થોડું ઘણું બેકગ્રાઉન્ડવાળું આ સ્ટેટસ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકશો આવી રીતે. બીજી વસ્તુ કે તમે અંદર જે તમે મારા પહેલાં વિડીયો તમે જોયો તેની અંદર જે તમે નિયોન ઇફેક્ટ તમે જે જોઈ હતી તે તમારે નાખવા માટે લેયરમાં જવાનું છે. લેયરમાં જઈને મીડિયામાં જશો. મીડિયામાં જઈને દોસ્તો મેં જે ડાઉનલોડ કરી રાખી છે તે ઇફેક્ટ હું અહીંયા લઈ લઉં, હું તમને બતાવું. દોસ્તો તમે એક વસ્તુ તમને બીજી પણ જણાવી દઉં કે તમારે જો આ નિયોન ઇફેક્ટ બધી લેવી હોય તો તેનો આપણે એક અલગથી વિડીયો બનાવીશું જેમાંથી તમે આ બધી ઇફેક્ટને ડાઉનલોડ આરામથી કરી શકશો. ઠીક છે દોસ્તો. તો દોસ્તો અહીંયા આવી ગઈ છે તે મારી ઇફેક્ટ. તો હવે દોસ્તો તમે જો અહીં નીચે જવાનું છે સ્ક્રોલ ડાઉન કરીને અહીંયા લખ્યું હોય છે બ્લેન્ડિંગ, ત્યાં ક્લિક કરી અને આપણે આ સ્ક્રીન ઉપર ક્લિક કરી દેવાનું છે. ઠીક છે દોસ્તો. ત્યારબાદ હું તમને પ્લે કરીને બતાવું. ત્યારબાદ તેને આપણે થોડું એડજસ્ટ કરવું પડશે. તમે જુઓ દોસ્તો આ રીતે આવી રહી છે મારી ઇફેક્ટ જે મેં અત્યારે લીધી તે આવી રીતે આવી રહી છે. તો તમે જોઈ શકશો દોસ્તો આવી રીતે. તો આપણે તેને થોડી હજી મોટી કરવાની છે. આ જે ઇફેક્ટ રહી તેને આ રીતે ખેંચી અને મોટી કરી લઈશું ચારે બાજુ કમ્પ્લીટ આ રીતે. ઠીક છે દોસ્તો. હવે ફરીને એક વખત તમને પ્લે કરીને બતાવું તો તમે જોઈ શકશો મારી જે નિયોન ઇફેક્ટ હતી તે આવી રીતે આની અંદર પરફેક્ટ આવી ગઈ છે, તમે જોઈ શકશો તમારી રીતે. ઠીક છે દોસ્તો. તો હવે આપણે આની અંદર સાઉન્ડ ઉમેરવા માટે તમે જોશો દોસ્તો અહીંયા જે ઓડિયો લખે છે ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરીને તમારા ઓડિયો લાઇબ્રેરીમાંથી તમને જે કોઈ સોંગ તમારે લેવું હોય તે તમે અહીંયા આરામથી લઈ શકો છો. તમને જે યોગ્ય લાગે તે તમારે સોંગ લેવું હોય તો તમે અહીંયાથી આરામથી લઈ શકો છો. તો દોસ્તો હું કોઈ પણ એક સોંગ અહીંયા ઠીક છે દોસ્તો. તો મેં એક મારું સોંગ અહીંયા લઈ લીધું છે. ત્યારબાદ તમને પ્લે કરીને બતાવું, તમે જોઈ શકશો અહીંયા તો આવી ગયું. ત્યારબાદ તમે દોસ્તો તેને અહીંયાથી એક્સટ્રેક્ટ કરી લો, મતલબ ડાઉનલોડ કરી લો. ઠીક છે દોસ્તો. તો હવે આપણે તેને એક્સપોર્ટ ઉપર ક્લિક કરીશું એટલે આપણું તે ફટાફટ થઈ જશે ડાઉનલોડ. ત્યારબાદ દોસ્તો આ એક વખત વિડીયો તમે ડાઉનલોડ કરી લીધો ત્યારબાદ તેને 9:16ના રેશિયોમાં ફેરવવું હોય તે ખૂબ જ આસાન છે, તે પણ હું તમને બતાવી દઉં. તો સૌથી પહેલાં આપણે અહીં વિડીયો ડાઉનલોડ થઈ જવા દઈએ. ઠીક છે. તો દોસ્તો મારો વિડીયો ડાઉનલોડ થઈ ગયો છે. ત્યારબાદ હવે આપણે તેને 9:16ના રેશિયોમાં ફેરવવા માટે આપણે 9:16નો રેશિયો અહીંથી લઈ લેવાનો છે. આ રીતે તમે જોઈ લો આપણો રેશિયો સિલેક્ટ થઈ ગયો. ત્યારબાદ આપણે જવાનું છે ડાયરેક્ટલી એક્સપર્ટની અંદર, અને એક્સપર્ટની અંદર જઈને આપણે જે વિડીયો અત્યારે ડાઉનલોડ કર્યો છે તેને સિલેક્ટ કરી લેવાનો છે આ રીતે. ત્યારબાદ તેને કરી લઈશું અહીંયાથી ઓકે. તો આ રીતે આપણો અહીંયા વિડીયો આવી ગયો છે. હવે તેને આપણે રોટેટ કરી દેવાનો છે. તમે દોસ્તો તમે જોશો અહીંયા નીચે જોશો એટલે તમને અહીંયા એક ઓપ્શન દેખાશે રોટેટનું, આ રોટેટ ત્યાં ક્લિક કરી અને દોસ્તો તમે જો આ રીતે તમે તેને ઊભું કરી દો એટલે તમારો તે ઓટોમેટિકલી 9:16ના રેશિયોની અંદર તમારું તે વિડીયો બનીને તૈયાર થઈ જશે. તો દોસ્તો આઈ હોપ તમને મારી ઇન્ફોર્મેશન ગમી હશે. તો વિડીયો ગમ્યો હશે તો તેને લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવ્યો તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે મળીશું વાલા આપણા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારો બધાનો ખ્યાલ રાખજો અને આવજો. બાય બાય, સી યુ, ટાટા.